નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું લાલ મરચાની ચટાકેદાર ચટણી। આ ચટણી બનાવવા માટે મેં લીધેલ છે 250 ગ્રામ લાલ મરચાં। આ ચટણી બનાવવા માટે મરચાં ચૂઝ કરતી વખતે આપણે આવા દળદાર એકદમ લાલ કલરના મરચાં ચૂઝ કરવાના છે। તેમજ ફ્રેશ કોથમીર જે મેં 50 ગ્રામ લીધેલ છે તેને આ રીતે આપણે દાંડલી સાથે જ કટ કરવાના છે। તેમજ 50 ગ્રામ લીલું લસણ મેં લીલું લીધેલ છે। આપણે લીલું સૂકું બંને અથવા કોઈ પણ એક લસણ પણ લઈ શકીએ। એક મીડિયમ સાઇઝનું લીંબુ, 1.5 ઇંચ જેટલું આદું, તેમજ 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટેબલસ્પૂન ખાંડ અને હાફ ટેબલસ્પૂન નમક। તો ચાલો બનાવીએ લાલ મરચાની ચટાકેદાર ચટણી। લાલ મરચાની ચટાકેદાર ચટણી બનાવવા માટે સૌપ્રથમ આપણે કોથમીરને દાંડલી સાથે બારીક સમારી લઈએ। સેમ વે આપણે લસણને પણ બારીક સમારીને કોથમીર સાથે જ એડ કરી દઈએ। લસણ મેં માત્ર લીલું લસણ જ દીધેલ છે, પણ આપણે લીલું સૂકું બંને પણ લઈ શકીએ। તેમજ જે લોકો લસણ નથી ખાતા એ લોકો લસણ સ્કીપ કરીને પણ ચટણી બનાવી શકે છે। તો આ રીતે મેં બધું જ લસણ બારીક કાપી લીધેલ છે। હવે આપણે મરચાં કાપી લઈએ। જો ચટણી તીખી બનાવવી હોય તો સીડ્સ રાખી શકાય, નહીતર સીડ્સ રિમૂવ કરીને પણ બનાવી શકાય। ફ્રેન્ડ્સ, તો આ રીતે મેં મરચાંને પણ બારીક સમારી લીધા છે। આપણે આ ચટણી હાથેથી ખાંડીને બનાવવાની છે, માટે બધું સાવ બારીક સમારવાનું છે। હવે તેમાં આદુને આ રીતે છીણીને નાખીશું। આ રીતે છીણવાથી આદુ સરસ રીતે મિક્સ થઈ જાય છે। હવે આપણે એડ કરીશું સુગર, ધાણા જીરું, સોલ્ટ તેમજ લાલ મરચું પાવડર। ચટણીમાં આ રીતે 1 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું નાખવાથી ચટણીમાં એક સરસ જુદો ટેસ્ટ આવે છે। તેમજ 1 ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ। આ બધું સરસ રીતે મિક્સ કરી લઈએ। આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે। હવે થોડું થોડું મિશ્રણ લઈને ખાંડી લઈએ। તૈયાર છે આપણી ચટણી। આપણે આ ચટણીને આટલી અધકચરી જ વાટવાની છે। સેમ વે આપણે આ ચટણીને મિક્સરમાં પણ પીસી શકાય, પણ આ રીતે હાથથી કાઢવાથી ચટણીના સ્વાદમાં 4 ચાંદ લાગી જાય છે। હવે આ ચટણીને આપણે એક બાઉલમાં લઈ લઈએ અને આ રીતે બાકીની બધી જ ચટણી પીસી લઈશું। ફ્રેન્ડ્સ, તો આ રીતે મેં બધી ચટણી ખાંડી લીધી છે, તેને હવે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। તો તૈયાર છે આ લાલ મરચાની ચટાકેદાર ચટણી। આ ચટણીને એરટાઇટ કન્ટેનરમાં ભરીને એકાદ વીક સુધી આરામથી ખાઈ શકાય। તમે આ રીતે જરૂર ટ્રાય કરજો અને સાથે આપના એક્સપિરિયન્સ મારી સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। થેન્ક્સ ફોર વોચિંગ।